हेलो फ्रेंड्स, आज आप बनावा जा रहा छे चोखाना पापड़। एना माटे आपने जोसे 2 किलो चोखानो लोट। एना माटे आपने जोसे 2 किलो चोखानो लोट, 250 ग्राम साबुदाणा जे मैं 5 થી 6 કલાક पानी नाखीने पलाळेला छे, 6 થી 7 નંગ લીલા મરચાની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું અને 2 થી 3 ચમચી જેટલું જીરું। હવે મેં અહીંયા એક મોટા તપેલામાં 4 લિટર જેટલું પાણી ગરમ થવા મૂકી દઉં। પાણી ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે સાબુદાણા એડ કરીશું। હવે એમાં 2 થી 3 ચમચી જીરું એડ કરવું, લીલા મરચાની પેસ્ટ એડ કરવી, સ્વાદ અનુસાર મીઠું એડ કરવું। હવે એને બરોબર મિક્સ કરી દેવું। મિક્સ થઈ ગયું છે, હવે આને આપણે ઉકળવા દઈશું। તમે જોઈ શકો છો પાણી ઉકળવા લાગ્યું છે, હવે આપણે એમાં ચોખાનો લોટ એડ કરીશું। વેલણથી હલાવતા જવાનું અને લોટ એડ કરતા જવાનું જેથી ગઠ્ઠા ના રહે। હવે બરોબર રીતે એને મિક્સ કરવાનું છે, લોટના બિલકુલ બી ગઠ્ઠા ના રહેવા જોઈએ। આવી રીતે એને મિક્સ કરતું જવું। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। હવે એને સીબું ટાંકીને 15 થી 20 મિનિટ સુધી ધીમા ગેસે ચડાવવા દઈશું। વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો લોટ ચડી ગયો છે। હવે ગેસ બંધ કરી દઈશું। હવે આપણે એક તાસ ઉપર પ્લાસ્ટિકનું પેપર મૂક્યું છે, હવે એની ઉપર તેલ લગાવી લઈશું। હવે એની ઉપર ગરમ ગરમ ખીચું મૂકીશું। હવે એની ઉપર થોડુંક તેલ લગાવી લઈશું। હવે એને આવી રીતે મસળી દઈશું। એને બરોબર મસળવાનું છે જેથી પાપડ ફાટી ના જાય। લોટ મસાઈ ગયો છે, હવે આપણે એના લુવા કરીશું। હવે હાથ ઉપર પહેલા થોડુંક તેલ લગાવી લઈશું। હવે આપણે એના નાના નાના લુવા બનાવીશું। આ સાઈઝના આપણે લુવા બનાવીશું, આવી રીતે બધા લુવા બનાવી લઈશું। હવે પાપડના મશીન ઉપર 2 પ્લાસ્ટિકના પેપર લઈશું, એને તેલથી ગ્રીસ કરી દીધું છે।
હવે આની ઉપર લુઓ મૂકીશું આવી રીતે અને આપણે સ્ટેન્ડમાં આને દબાવીને બનાવી લઈશું તમે જોઈ શકો છો હવે આપણે આ કાગળિયાને કપડા ઉપર મૂકી દઈશું હવે આપણે આવી રીતે એને એક કપડા ઉપર મૂકી દઈશું આવી રીતે બીજા બધા પાપડ ભી મૂકી દેવા તડકે રાખવાના છે પાપડ તમે જોઈ શકો છો મેં અહીંયા બધા પાપડ સૂકવી દીધા છે હવે પાપડને બે દિવસ સુધી તડકામાં સૂકવવાના રહેશે તમે જોઈ શકો છો મેં બે દિવસ સુધી પાપડને તડકે તપાડેલા પછી એક એરટાઈટ ડોલમાં ભરી દીધા છે ખૂબ જ સરસ રીતે તપી ગયા છે હવે આપણે એને તળીશું હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું તેલ ગરમ થઈ ગયું છે હવે આપણે પાપડ તળીશું તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે ફૂલ્યા છે હવે આને કાઢી લઈશું આવી રીતે બીજા બધા ભી પાપડ તળી લેવા તૈયાર છે આપણા ચોખાના પાપડ તમે આને એક વર્ષ સુધી ઘરે સ્ટોર કરી શકો છો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો